આ બુકમાં જે વસ્તુ નથી આપેલી કે સમાવેશ આમાં નથી કરી શકી, આપણી પાર્ટ 1, 2, 3 માં તો છે જ, એ થોડીક ડિટેલ આપણે અભ્યાસ કરતા પહેલા સમજી લઈએ. શું કે આ બધા શબ્દોનો ગુજરાતી અર્થ શું થાય, રિલેટિવ તરીકે અને કનેક્ટિવ્સ તરીકે જોઈએ. પહેલા વુ, તો વુનો વુ એટલે કે જે, કે જેણે, કે જેવો, કે જેની પાસે, અને એનું એ વ્યક્તિ માટે વપરાય છે, કર્તાનું કામ કરે છે. આ સ્લાઇડ પછી તરત જ આપણે પહેલા આ બધાના એક્ઝામ્પલ્સ જોવાના છે અને પછી MCQs શરૂ કરવાના છે. મિત્રો, આ શરૂઆતના દરેક વિડીયોની અંદર આ નોંધ આપેલી છે. ઉપરાંત જે એક્ઝામ્પલ્સ છે એ ચેન્જ થતા જાય છે. આ મિસ કરતા જ નહીં કે આ તો ચાલો બધામાં કોમન છે, એ મિસ નહીં કરતા. કારણ કે જે મેઇન વસ્તુ છે જો એ જ મિસ કરી જશો તો પછીના જે MCQ છે ને એ સમજવા અઘરા પડશે. આ પહેલાં સમજી લો, MCQ સરળ થઈ જવાના છે. ઓકે, વિચ, જેનો ગુજરાતી અર્થ થાય છે કે જે, અને વસ્તુ કર્તા કે કર્મ માટે વપરાય છે. whom, ગુજરાતી અર્થ કે જેને, એ વ્યક્તિ માટે વપરાય અને કર્મ માટે. whose, જેનો ગુજરાતી અર્થ પ્રશ્નાર્થમાં કોના, કોની, કોનું, કોનો છે, જ્યારે સંબંધમાં અથવા તો રિલેટિવ કે કનેક્ટિવ તરીકેનો ગુજરાતી અર્થ છે જેના, જેની, જેનું, જેનો, અને એ અથવા જેની પાસે વ્યક્તિ માટે વપરાય અને સંબંધ દર્શાવે. વોટ, પ્રશ્નાર્થમાં શું, પરંતુ બે વાક્યોને જોડવા માટે એ જે તે અર્થમાં આવશે. વેન, એટલે પ્રશ્નાર્થમાં ક્યારે, પરંતુ વિધાનમાં અથવા તો બે વાક્યોની વચ્ચે જ્યારે, ત્યારે કે ક્યારે, સમય દર્શાવવા માટે. વેર અથવા વિધર, જેનો પ્રશ્નાર્થમાં ક્યાં અર્થ છે, બે વાક્યોને જોડવામાં બધામાં આગળ કે લાગે. હું જાણું છું કે તમે શા માટે અહીં આવ્યા છો, તો કે લગાડીએ છીએ આપણે. એ અને શા માટે, તો કે અને શા માટે એનું બે વાક્યોની વચ્ચે વાયથી જોડાય છે ને. વાય પ્રશ્નાર્થમાં એનું માત્ર શા માટે થાય, વાય આર યુ લેટ, તમે શા માટે મોડા છો. પરંતુ વિધાનમાં આઈ ડોન્ટ નો વાય યુ આર લેટ, મને ખબર નથી તમે શા માટે મોડા છો, એમ નહીં, મને ખબર નથી કે તમે શા માટે મોડા છો. તો કે ઇઝ IMP એ આ બે વાક્યોની વચ્ચે જ્યારે વપરાયું હોય ને એનું ગુજરાતી આપણે કરીએ ત્યારે. હાવ એટલે કેવી રીતે, તો કે એ જ ગુજરાતી અર્થ છે ક્રિયાની રીત જાણવા માટે. હાવ મેની, કેટલા, કેટલી, કેટલું, સંખ્યા દર્શાવવા માટે, હવે જાણવા માટે નહીં, દર્શાવવા માટે. હાવ મચ, કેટલા, કેટલી, કેટલું, અને કેટલોય, જથ્થો દર્શાવવા માટે, જાણવા માટે વાત નથી, દર્શાવવા માટે, બતાવવા માટે. હાવ લોંગ, કેટલો સમય, તો સમયગાળો બતાવવા માટે. હાવ ફાર, કેટલું દૂર, અંતર દર્શાવવા માટે, જાણવા માટે નહીં. વેન્સ, કે ક્યાંથી, જ્યાંથી વગેરે. ફ્રોમ વેર, એ દર્શાવવા માટે. થોડોક શબ્દ રચના આપણે ફેરવી છે કે આ બધા જ વુ, વિચ, વુમ, વુઝ, વોટ, વેન, વેધર, વેર, વિધર, વેર, વાય, હાવ મેની, હાવ મચ, હાવ લોંગ, હાવ ફાર અને વેન્સ, એ બધા પ્રશ્નાર્થ તરીકે હોય તો કંઈક જાણવા માટે હોય, બે વાક્યોની વચ્ચે હોય તો કંઈક દર્શાવવા, રજૂ કરવા માટે હોય છે. ઓકે, કેવી રીતે જોઈએ નેક્સ્ટમાંથી ક્વેશ્ચન જોતા જઈએ છીએ. WH રિલેટિવ્સ અથવા કનેક્ટિવ, ગુજરાતી અર્થ અને એક્ઝામ્પલ્સ. દરેક વિડીયોમાં એક્ઝામ્પલ્સ અલગ અલગ હશે કે રહેશે, આ નોંધ કરજો. આ બધાના એક્ઝામ્પલ્સ લીધા છે, મહેનત થોડી લાગી છે પરંતુ તમારા માટે છે મિત્રો. હું એટલે શું, કે જે, જેણે, જેવો, જેની પાસે, અને એ વ્યક્તિમાં બતાવવા માટે, કરતા બતાવવા માટે વચ્ચે આવે. હવે કેવી રીતે, ધીસ ઇઝ માય સર હુ ટીચીઝ મી ઇંગ્લિશ, આ મારા સર છે જે મને અંગ્રેજી ભણાવે છે, કોણ નહીં. હવે બીજી વાત એ મિત્રો કે આ દરેક WH પછી પાછળની વાક્ય રચના વિધાન હોય. આ સનાતન સત્ય કે સનાતન રૂલ સમજી લો. WH બે વાક્યોને જોડે ત્યારે પાછળની રચના કેવી હોય, વિધાનની હોય. આ તમારી ઇનડાયરેક્ટમાં ખૂબ કામ લાગવાનું છે. આ બે વાક્યોને જોડવામાં WH રિલેટિવ કે કનેક્ટિવમાં પણ ખૂબ જ મોસ્ટ IMP છે. વિચ તું માટે વપરાય, કરતા કે કર્મ બેયનું કામ કરે. જો વેર ઇઝ ધ બુક વિચ યોર ફ્રેન્ડ હેઝ ગિફ્ટેડ યુ, એ બુક ક્યાં છે કે જે તમારા મિત્રએ તમને ગિફ્ટમાં મોકલી છે. નિયમ નંબર 2 આપી દઉં હવે કે WH પછી વિધાન હશે અને WH એનું એ છે
એ પ્રશ્નાર્થ નહીં હોય, અહીં WH પ્રશ્ન નહીં હોય, તો તેમ છતાંય વાક્ય નંબર 2 પ્રશ્નાર્થ છે. એ કયું પ્રશ્નાર્થ છે? એ આગળનું વેર વાળું પ્રશ્નાર્થ છે, જે અહીંયા પૂરું થાય છે. જ્યારે વચ્ચે વપરાણું વિચ યોર ફ્રેન્ડ હેઝ ગિફ્ટેડ યુ, આ વિધાન રચના છે. દરેક વસ્તુ નોંધ કરજો. whom કે જેને, વ્યક્તિ જાણવા, વ્યક્તિ વિશે બતાવવા માટે, જાણવા માટે નહીં, બતાવવા માટે. શું બતાવીએ છીએ? જો, કિશન સર whom we know since long teaches English online. કિશન સર જેને અમે ઘણા સમયથી ઓળખીએ છીએ તે અંગ્રેજી ભણાવે છે. જેને અમે ઓળખીએ છીએ એટલે કોને? કિશન સરને, કર્મ તરીકે જેને અમે ઓળખીએ છીએ. whose સંબંધ, જેના, જેની, જેનું, જેનો, જેની પાસે. વ્યક્તિ અને સંબંધ બતાવે. કેવી રીતે? શિવાની ઇઝ માય ક્લાસમેટ whose father. તો whose father એટલે કોના પિતાજી? શિવાનીના પિતાજી. સંબંધ આવ્યો. શિવાની મારી ક્લાસમેટ છે. whose father જેના પિતાજી રન્સ ઇમ્પોર્ટ એક્સપોર્ટ બિઝનેસ, ઇમ્પોર્ટ એક્સપોર્ટનો ધંધો ચલાવે છે. 5 વોટ, જે તે કીધું ને. પ્રશ્નાર્થમાં શું? આમાં જે તે કેવા અર્થમાં? આઈ વિલ ગીવ યુ વોટ યુ ડિમાન્ડ. તમે જે માંગશો તે હું આપીશ. તમે જે કહ્યું તે મેં કર્યું. આઈ ડીડ વોટ યુ ટોલ્ડ મી, અથવા તો વોટ યુ ટોલ્ડ મી કોમાં આઈ ડીડ. જે તે આ અર્થમાં. ચાલો નેક્સ્ટ. 6 થી 10 એક્ઝામ્પલ. વેન એ જ્યારે ત્યારે, કે ક્યારે એ સમય બતાવે. ડુ યુ નો વેન ઇન્ડિયા ગોટ ધ ફ્રીડમ. શું તમે જાણો છો કે ભારતને સ્વતંત્રતા ક્યારે મળી, અથવા તો ભારતને સ્વતંત્રતા ક્યારે મળી તે તમે જાણો છો. તો એક ક્વેશ્ચન છે ને એ ડુ યુ નો થી છે, પરંતુ અહીં તો વિધાન વાક્ય છે. જો વેન પછી ઇન્ડિયા ગોટ ધ ફ્રીડમ, એમાં વેન ડીડ ઇન્ડિયા ગેટ ફ્રીડમ નથી, કારણ કે એ વિધાન વાક્ય છે, જોડવા માટે વપરાણું છે, સમય બતાવવા માટે વપરાણું છે. વેર અથવા વિધર, કે જ્યાં, કે ક્યાં, એ સ્થળ દર્શાવવા માટે વપરાય છે. ડુ યુ નો વેર ઓર વિધર યોર ફાધર હેઝ ગોન. શું તમને ખબર છે કે તમારા પિતાજી ક્યાં ગયા છે? સ્થળ જાણવા માટે જ પ્રશ્ન પૂછ્યો છે, પરંતુ ક્વેશ્ચન ક્યાંથી છે? ડુ યુ નો થી, સ્થળ માટે. વાય, કારણ માટે. યુ મસ્ટ ટેલ મી, તમારે મને કહેવું જ જોઈએ કે વાય યુ ડોન્ટ વોન્ટ મેરી મી, તમે શા માટે મારી સાથે પરણવા માંગતા નથી. કારણ માટે. હાવ, કેવી રીતે કે ક્રિયાની રીત બતાવવા માટે. કેમ? વી ઓલ નો હાવ પોલિટિકલ પાર્ટીઝ વિન ધ ઇલેક્શન. આપણે બધા જાણીએ છીએ કે રાજકીય પક્ષો કેવી રીતે ચૂંટણી જીતે છે. વિન છે એટલા માટે જીતે છે. તો હાવ પછી વિધાન વાક્ય છે. પોલિટિકલ પાર્ટી કરતા, વિન ક્રિયાપદ, અને ધ ઇલેક્શન કર્મ. હાવ મેની સંખ્યા દર્શાવવા માટે. યુ ડીડન્ટ ટેલ મી હાઉ મેની રૂપીઝ યુ નીડેડ. જો નહીતર પ્રશ્ન હોય તો આપણે કેમ કરીએ? હાઉ મેની રૂપીઝ ડુ યુ નીડ, હાઉ મેની રૂપીઝ ડીડ યુ નીડ. વિધાન વાક્ય છે. હાઉ મેની રૂપીઝ યુ નીડેડ. યુ ડીડન્ટ ટેલ મી, તમે મને ન કહ્યું કે તમારે કેટલા રૂપિયા જોઈએ છે. 10 અને હજુ થોડા છે એ પણ સમજી લઈએ. 14 સુધી. હાઉ મચ જથ્થો બતાવવા, હાઉ લોંગ સમયગાળો બતાવવા, હાઉ ફાર અંતર બતાવવા. કેવી રીતે હાઉ મચ જથ્થો બતાવે? વી હેવ નો આઈડિયા હાઉ મચ ઓઇલ ઇઝ બીનીથ ધ અર્થ. આપણને કોઈ આઈડિયા નથી કે પૃથ્વીના પેટાળમાં કેટલું ઓઇલ છે. તો હાઉ મચ ઓઇલ ઇઝ ધેર બીનીથ ધ અર્થ એ વિધાન વાક્ય છે, અને વી હેવ નો આઈડિયા એ પણ જોકે આખું વિધાન જ છે. હાઉ લોંગ સમયગાળો બતાવવા માટે. Only Armstrong might know કે knew how long he had stayed on the moon. એ તો માત્ર આર્મસ્ટ્રોંગ જ જાણતો હશે, આપણને ખબર નથી એટલે માઇટ નો યુઝ કર્યો, અને ભૂતકાળ છે એટલે ન્યુ નો યુઝ કર્યો કે હાઉ લોંગ કેટલો સમય તે ચંદ્ર ઉપર રહ્યો હતો. હાઉ લોંગ વચ્ચે વપરાણું છે, બે વાક્યોને જોડ્યું છે. કયું? આર્મસ્ટ્રોંગ હેડ સ્ટેડ ઓન ધ મૂન, આર્મસ્ટ્રોંગ માઇટ નો ધ ટાઈમ પીરિયડ. હાઉ ફાર અંતર દર્શાવવા માટે. ટુડે સર ટોટ અસ, સરે ટુડે આજે અમને ભણાવ્યું કે અબાઉટ હાઉ ફાર ધ સ્ટાર્સ આર ફ્રોમ ધ અર્થ એન્ડ ધ સન, કે તારાઓ પૃથ્વી અને સૂર્યથી કેટલા દૂર છે
તેના વિશે સરે અમને સમજાવ્યું. ગુજરાતી આપેલું હોય ને ટ્રાન્સલેશન કરવાનું હોય તો મિત્રો આ ટોપિક છે એટલે ઘણું તમને આવડે. સરે આજે અમને સમજાવ્યું કે તારાઓ પૃથ્વી અને સૂર્યથી કેટલા દૂર છે. તો સર taught us today about how far, પછી આર ની, how far the stars are from the earth and sun. અને whence ઘણી વખત પૂછાય છે, whence એટલે from where. તો go back whence you came. came C-A-M-E. હા, પાછા જાઓ ક્યાં? જ્યાંથી તમે આવ્યા છો. whence ની જગ્યાએ from where પણ લખી શકાય. બંનેનો અર્થ સરખો છે. put the pen from where you have taken it. પેનને ત્યાં રાખી દો જ્યાંથી તમે લીધી છે. from where or whence you have taken it.